स्वागत है आप सबनों एनी टाइम विज्ञान चैनल अंदर। आप एक जो जगह पर अत्यारे छे तेनी थोड़ी माहिती मेळवी लईए। आप आज एक नानकड़ा प्रवास अने जीवन की अंदर खूबज उपयोगी मारा तमाम विद्यार्थी भाई बहनों ने थाय एवी थोड़ी के चर्चा करवानी छे, तो मारी साथे जोड़ायेला रहो। आ वीडियो पूरो जोशो तमने मजा आवशे। विद्यार्थी मित्रों, तमे जे अत्यारे जोई रह्या छो ते वास्तवमां दरियो तमने लागतो होय के समुद्र लागतो होय, परंतु समुद्र नथी। अहींया तमे जोई शको छो जुदी जुदी बोटो पण छे घणी बधी। आ बधी ज बोटो छे ते आपणा इंडियानी छे, तेनुं सिम्बोल छे के आपणो जे राष्ट्रध्वज छे केसरी सफेद लीलो, તે અત્યારે એની ઉપર ફરકી રહ્યો છે। પરંતુ જે સ્થાને આપણે અત્યારે ઊભા છીએ તે વાસ્તવમાં આપણા ઇન્ડિયાનું, ગુજરાતનું જે લાસ્ટ પોઈન્ટ છે જ્યાંથી દરિયો ચાલુ થાય છે, સમુદ્ર ચાલુ થાય છે, અને સમુદ્રની પેલે પાર છે પાકિસ્તાન। તો આજે અત્યારે તમે જે એક બાળકને જોઈ રહ્યા છો, જે નાનો છોકરો અંદર પડીને જે બોટને કિનારા ઉપર બાંધી રહ્યો છે, તે એટલા માટે બાંધી રહ્યો છે કારણ કે અહીંયા જે BSF બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો હોય છે ત્યાં બધી જ બોટનું અવલોકન કરી તમને નંબર આપવામાં આવે છે, તેની હાજરી પૂછવામાં આવે છે। અહીંયા તમે જોઈ રહ્યા છો કે તા ચારે તરફ દરિયો એટલે કે સમુદ્ર હોય એવું વાતાવરણ છે, પરંતુ આ કોઈ સમુદ્ર નથી, પરંતુ શું છે તો કે ભરતીના કારણે આવેલું એક પાણી છે જે ઓટ આવશે ત્યારે અહીંથી વિસરી જશે। આપણે અત્યારે જે સમુદ્રના કિનારે છીએ વિદ્યાર્થી મિત્રો, તે ખૂબ જ મહત્ત્વનો છે, કેમ કે આમ તો ગુજરાતની અંદર 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, પરંતુ જે દરિયા કિનારે આપણે અત્યારે ઊભા છીએ તેની ખાસિયત એ છે કે જે દરિયા કિનારો છે તે બે ભાગમાં વિભાજિત છે। દરિયા કિનારાનો એક ભાગ છે આપણા ઇન્ડિયામાં આવે છે અને બીજો ભાગ છે તે પાકિસ્તાનની બોર્ડરની અંદર આવે છે। આમ દરિયાના બે ભાગ પાડી દેવામાં આવે છે, તો આ એની ખૂબ જ અગત્યની ખાસિયત છે। આપણે થોડીક આ સરસ મજાના વાતાવરણની અંદર આપણા વિદ્યાર્થી મિત્રોને, તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને ઉપયોગી થાય થોડીક વાત કરી લઈએ। તો કે ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે સાહેબ 10મા ધોરણ પછી શું કરાય, બોર્ડની એક્ઝામમાં સારા માર્ક આવે ત્યારબાદ શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 પછી શું કરવું? ધોરણ 10 પછી ઘણા બધા ક્ષેત્રની અંદર તમે એડમિશન લઈ શકો છો, 11-12 કરી શકો છો। 11-12 છે તે સાયન્સમાં પણ થાય છે, કોમર્સની અંદર પણ થાય છે, અને આર્ટ્સની અંદર પણ કરી શકો છો। ત્યારબાદ છે આઈટી ક્ષેત્ર છે, તેની અંદર પણ ઘણા ક્ષેત્રો આવે છે, વાયરમેન છે, મિકેનિકલ એન્જિનિયરિંગ છે, આવા ઘણા બધા ક્ષેત્રો છે। આ બધું ત્યારે શક્ય બને છે જ્યારે તમે 10મા ધોરણની અંદર બોર્ડની એક્ઝામની અંદર સારા માર્ક લો। ઘણા વિદ્યાર્થીઓ એમની લાઈફની અંદર એક એવું બની ચૂક્યું છે કે ઘણીવાર પૂરેપૂરી મહેનત કરવા છતાં પણ વિદ્યાર્થી મિત્રોને ઘણીવાર માર્ક આવતા નથી। વિદ્યાર્થી મિત્રો, આજે જે હું એ વાત કરું છું તે તમારી જીવનની અંદર ચોક્કસ ઉતારશો તો તમે ચોક્કસ સફળતા મેળવશો। કે સફળતા મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે બે બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે જે પરિસ્થિતિમાં જે કામ કરી રહ્યા હો તેને જ કરવું હંમેશા, કે તમે ઘરે ટીવી જોઈ રહ્યા હો વિદ્યાર્થી મિત્રો, તો આપણું જે પૂરેપૂરું ફોકસ છે તે ટીવીમાં જ હોવું જોઈએ। તમે કોઈ ઘરે બુક રીડિંગ કરી રહ્યા હો, બુકને વાંચી રહ્યા હો, તો આપણું જે પૂરેપૂરું ધ્યાન છે વિદ્યાર્થી મિત્રો તે બુકની અંદર જ હોવું જોઈએ। અત્યારે આપણે સરસ મજાનો નજારો જોઈએ છીએ, તો આપણે પૂરેપૂરું ધ્યાન છે તે આ કુદરતી જે પ્રકૃતિ છે, જે વિજ્ઞાન સાથે જોડાયેલી છે, તેના ઉપર જ હોવું જોઈએ। આમ જે વસ્તુ આપણે કરી રહ્યા છીએ તેમાં ચેનલનો હેતુ માત્ર એટલો છે વિદ્યાર્થી મિત્રો, કે મારો વિદ્યાર્થી છે ઘરે બેસીને કંટાળે નહીં અને દરરોજ નવું શીખતો રહે। બીજો પોઈન્ટ એ ધ્યાનમાં રાખવાનો છે વિદ્યાર્થી મિત્રો, કે તમે જ્યારે પણ જે કામ કરી રહ્યા હો તેમાં તમારી પૂરી શક્તિ લગાડીને, તમારી તમામ શક્તિને ત્યાં કેન્દ્રિત કરવાની છે વિદ્યાર્થી મિત્રો। તમે જ્યારે વાંચી રહ્યા હો ઘરે બેસીને, તમે તમામ શક્તિ તેની અંદર ઉપયોગમાં લ્યો, 100% તમને સમજાશે। જેમ સૂરજ છે એના કિરણો જો અસ્ત વ્યસ્ત દિશામાં ફેલાઈ જાય તો તેની શક્તિનું કંઈ વેલ્યુ નથી, એમ જો તેના કિરણો છે એક જગ્યાએ કેન્દ્રિત કરી દેવામાં આવે તો તે સારામાં સારી વસ્તુને ગરમ કરીને પીગાડી શકે છે। આવી જ રીતના તમારી શક્તિ છે અસ્ત વ્યસ્ત દિશામાં વેરાઈને જ આવી જોઈએ અને એક જગ્યાએ કેન્દ્રિત કરો। કોઈ પણ કાર્યની અંદર જ્યારે તમે વાંચી રહ્યા હો ત્યારે એની અંદર, ક્યારે પ્રકૃતિને નિહાળી રહ્યા હો ત્યારે એની અંદર, વિજ્ઞાનને સમજી રહ્યા હો ત્યારે એની અંદર, આમ વિદ્યાર્થી મિત્રો તમે આવી નાની નાની બાબતનું ધ્યાન રાખશો ત્યારે તમે ચોક્કસ સફળ થશો। મોટા વિદ્યાર્થી છે જે મારા 11-12 સાયન્સ નથી ને, તો મારો પરિચિત છે મારાથી, તેને અવારનવાર કંઈક નવીન માહિતી આપતો જ રહું છું, પરંતુ જે નાના વિદ્યાર્થીઓ છે તેના માટે ખાસ કહેવાનું કે વિદ્યાર્થી મિત્રો, ક્યારેય જીવનની અંદર નિષ્ફળતા મળે તો તમારે હારવાનું નથી,
અને હું તમને ખાતરી આપું છું કે જ્યારે પણ સ્કૂલ ચાલુ થાય, તમે જ્યારે સ્કૂલે જાઓ ત્યારે હંમેશા એક વાતનું ધ્યાન રાખજો કે સવારે જ્યારે તમે સ્કૂલે જતા હો વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમારા મમ્મી પપ્પાને પગે લાગીને જાઓ. હું તમને ખાતરી આપું છું કે જે વ્યક્તિ પોતાના મમ્મી પપ્પાને ઝૂકે છે તેને દુનિયાની કોઈ પણ તાકાત ઝુકાવી શકતી નથી. હું હંમેશા મારા વિદ્યાર્થી મિત્રોને કહેતો જ આવ્યો છું કે જીવનની અંદર તમને જે ગમે તે જ કરો. શું જીવનની અંદર તમને જે ગમે તે જ કરો, પરંતુ શરત એટલી કે શું કરવું ને શું ના કરવું તેનું તમને સમજ હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, શું જીવનની અંદર કરવું ને શું ના કરવું એની જો સમજ જ્યારે તમને આવી જાય ત્યારે સમજી લેવાનું કે આપણે યોગ્ય દિશાની અંદર જઈ રહ્યા છીએ. અને એક યુવાન તરીકે અને મારા સ્ટુડન્ટ તરીકે એક થનગનાટ હોવો જોઈએ. એક સરસ મજાની કહેવત છે કે સાગર લહેર તોડ્યું ને ઘટમે ઘનેર્યું, હીકળ્યું પુગડ્યું ને તળમટે તબયું પડ્યું. આનો અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો કે આપણા વિચારો હંમેશા સાગરની લહેર જેવા રાખવાના, સમુદ્રના લહેર જેવા રાખવાના, કે એક વિચાર કિનારે પહોંચે ત્યાંથી બીજો વિચાર ઉપડતો હોવો જોઈએ. અને હું હંમેશા વિદ્યાર્થીને કહેતો આવું છું કે તમે યુવાન છો તેની સાબિતી એ જ છે કે 15 દિવસની અંદર તમને કંઈક નવો વિચાર ના આવે. યુવાનીની સાબિતી એ નથી કે તમે 15, 18 કે 25 વર્ષના છો, પરંતુ 60 વર્ષનો વ્યક્તિને જો દર 15 દિવસે કંઈક નવો વિચાર આવતો હોય તો તે પણ યુવાન જ છે. આવી રીતના કંઈક નવું શીખતા રહો, એની ટાઈમ વિજ્ઞાન ચેનલને જોતા રહ્યો, અને આ જે સમયગાળો ચાલી રહ્યો છે તેની અંદર પણ કંઈક નવું ને ટૂંકમાં અને ઝડપી કંઈક શીખતા રહો. તો હંમેશા મારી સાથે જોડાયેલા રહો. સુપર એન્ડ ફાસ્ટ જ્યારે સ્કૂલ ખુલશે ત્યારે ફરી બધા મળીશું, ફરી બધા ચેપ્ટરની ચર્ચા કરીશું અને વિજ્ઞાન અને ટેકનોલોજીને ખૂબ જ સારી રીતે સમજશું. ત્યાં સુધી એની ટાઈમ વિજ્ઞાન ચેનલને જોતા રહો. અને વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી સાથે ઘણીવાર એવું પણ થતું હોય છે, ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે સર અમે આટલી સારી મહેનત કરીએ પરંતુ ઘણા પ્રોબ્લેમ જિંદગીની અંદર આવે છે. વિદ્યાર્થી મિત્રો, ક્યારે પણ એક વસ્તુ યાદ રાખવાની કે દરેક વ્યક્તિ છે તે બધા માટે સારો હોતો નથી. તમે કદાચ એક વ્યક્તિ માટે સારા હો તો બીજા વ્યક્તિ માટે ખરાબ પણ હોઈ શકો છો. આવી રીતના દરેક પૃથ્વી પરનો વ્યક્તિ છે એ બધા માટે સારો હોતો નથી. બધાને કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય જ છે. ફરી મળીશું નવા ટોપિક સાથે, નવા વિચાર સાથે, ટૂંકમાં અને ઝડપી વિજ્ઞાન શીખવા માટે. ત્યાં સુધી બાય, ખુશ રહો, મસ્ત રહો.